હું અનાથ હતી. મારા મમ્મી પપ્પા આ દુનિયામાં ન હતા અને હવે હું એકલી પડી ગઈ હતી. અને મારા પપ્પાના નાના ભાઈ જે ગામમાં રહેતા હતા, જે મને તેમના સાથે લઈ ગયા હોવાથી હું કાકાના ઘરે ગામડે ગઈ હતી. એટલે મારા કાકાના પગમાં ખૂબ દુખે, એટલે મારી કાકી જોડે રોજ પગની માલિશ કરાવતા ને જ્યારે તેમને આરામ પગમાં થાય તે રાત્રે સૂઈ જતા. જ્યાં સુધી મારા કાકા મારી કાકી જોડે માલિશ ન કરાવે ત્યાં સુધી મારા કાકા રાત્રે ઊંઘ જ ન આવે અને રાત પણ ન જાય. એક દિવસ મારા કાકીને એમને નાની બહેનના ભાણેજના લગ્નમાં જવાનું હતું. એટલે મારા કાકીએ મને બોલાવીને કહ્યું, અનિતા, આજે મારે બહેનના ઘરે જાઉં છું, એટલે તું આજે તારા કાકાના પગમાં માલિશ કરી આપજે, નહીંતર તેઓને આખી રાત તેમને ઊંઘ જ નહીં આવે. ત્યાર પછી રાત થવા આવી ત્યારે અમે બધા જમવાનું બનાવ્યું. ત્યારે રાત થઈ એટલે હું કાકાને માલિશ કરવા ગઈ તો મારા તો હોશ ઉડી ગયા. હું મારા કાકી અને કાકાનું ધ્યાન રાખવાનું કહ્યું હતું. હું માલિશ કરવાનું ચાલુ કર્યું. મારા કાકા બહુ વિચિત્ર હતા અને આમાં મારો વાંક બિલકુલ ન હતો. આ બધું જાતે જ મારા કાકાએ તેમના વ્યવહાર સાથે એમને હતું. તે હંમેશા ગુસ્સામાં રહેતા. અમારા પહેલા કાકી એટલે મારા કાકીની પહેલી પત્ની ખૂબ જ સારી સ્ત્રી હતી અને જ્યારે અમારા કાકાને કોઈ સંતાન ન હતું અને જ્યારે મારા કાકાએ બીજા લગ્ન કરેલા, પરંતુ મારા બીજા કાકીને પણ કોઈ સંતાન ન હતું. એટલે તે સમાજમાં તેમનું મેણા મારે. એટલે મારા કાકાએ તેને પણ કાકીને ઘરમાં તે કાઢી મૂક્યા. મારા કાકા કારણ કે ખૂબ જ એમનું પ્રિયમાં હું હતી, કોઈ ન હતું, તે ખૂબ જ પ્યાર કરતા હતા. પછી મારા કાકાએ બીજા લગ્ન કર્યા. એ કાકી પણ ખૂબ જ સારા હતા. મને ખૂબ જ રાખતા, જાણે એમની દીકરી હોય તેવું રાખતા. મને પણ અહીંયા રહેવું ખૂબ જ ગમતું. મને મારા કાકી કશું કામ ન કરાવે, મને તો આટલું રાખવાનું જ કહેતા. માત્ર મમ્મી પપ્પાના અવસાન પછી મારા કાકાએ મને એમના ઘરે બોલાવી અને મારી બધી જ જવાબદારીઓ લીધી. પણ હું મારા કાકાને મારી બધી જ સાર સંભાળે હું કાયમ માટે અહીં જ રહું છું. મારા કાકાએ મારી કાકી પાસે બધું જ કામ કરાવે. તે ખૂબ જ દયાળુ હતા. એટલે મારા કાકી ખૂબ જ માનતી, કામ કરતા, કારણ કે એના નસીબમાં મારા કાકાને સેવા કરવાનું લખી. એટલે મારા કાકી આખો દિવસ મારા કાકાને સેવા કરતા. એમને એક દીકરો હતો એટલે તે મને દીકરીની જેમ રાખતા અને અમારો પરિવાર સુખીથી રહેવા લાગ્યો. સમય જતો રહ્યો અને અમે ખૂબ ખુશ રહેતા.